મારું નામ છે ડોક્ટર સોનલ. નોબેલ સ્કૂલ ગ્રુપ એન્ડ વાસુદેવ વિદ્યાલય દ્વારા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આપણે આજે ગુજરાતી વિશે ભણવાનો છે. ગુજરાતીમાં આપણને પહેલા જ પાઠ શું આપેલ છે? વાર્તા આપેલ છે. આજે આપણે વાર્તા સાંભળવાની છે અને સમજવાની છે. એનો બોધ છે આપણા જીવનમાં ઉતારવાનો છે. તો આપણે નાના હતા ત્યારે દાદા દાદી મમ્મી પપ્પા બધા પાસે આપણે વાર્તાઓ સાંભળી ચૂકેલા છે. એમાંની એક વાર્તા છે સિંહ અને ઉંદર. સિંહ અને ઉંદર. જે સિંહ કેવો છે? મોટો છે, તાકાતવાળો છે, શક્તિશાળી છે. ઉંદર સાવ નાનો ને તુચ્છ એવો છે, પણ બેને પોતપોતાની અંદરની શક્તિ રહેલી છે. ઉંદર છે તો પોતાના દાંત વડે સારું એવું કામ કરે છે. સિંહ છે તો એની પણ એક અલગ મહત્વ છે અને ઉંદરનું પણ એક અલગ મહત્વ છે. હવે આમાં નાનામાં નાનું માણસ પણ સૌ તુચ્છ નથી હોતું એવું કહેવામાં આવ્યું છે અને કોઈ મોટામાં મોટી વસ્તુ પણ એટલી મહાન હોતી નથી. સોય છે તો એ સાંધવાનું કામ કરે છે, જ્યારે તલવાર મોટી હોવા છતાં કાપવાનું કામ કરે છે. હવે આપણી વાર્તા છે સિંહ અને ઉંદર. હવે આપણે વાર્તા પોતાની ટેક્સ્ટ બુક ની અંદર સમજીએ. હવે અહીંયા કેટલા આપણને ચિત્ર આપેલા છે. સિંહ છે જ્યાં ઉંદર એના શરીર પર દોડાદોડી કરે છે, ત્યારબાદ ઉંદર એનો આભાર માને છે. હવે તમારી બુકની અંદર પેજ નંબર 1 ઉપર આપણે સૌપ્રથમ વાર્તા છે એ કાઢો અને મારી સાથે સમજવાનો પ્રયત્ન કરો. એક મોટું જંગલ હતું. હવે એક મોટું જંગલ છે, તેમાં એક સિંહ રહેતો હતો. હવે મોટા બધા જંગલની અંદર એક સિંહ રહેતો હતો. એક બપોરે સિંહ ઊંઘતો હતો. એ વખતે થોડા ઉંદરો ત્યાં રમવા માટે આવ્યા. સિંહ ઊંઘે છે ત્યારે બપોરે થોડા ઉંદરો ત્યાં રમવા માટે આવે છે. એક નાના ઉંદરે સિંહના શરીર ઉપર દોડાદોડી કરી, જેથી સિંહની ઊંઘ બગડી. પંજો ઉગામ્યો, ઉંદર કંપી ગયો અને ઊંઘ બગડવાના કારણે સિંહે ગુસ્સામાં પંજો ઉગામ્યો અને ઉંદર કંપી ગયો. ઉંદર બોલ્યો, મને માફ કરો. અને ઉંદર એની માફી માંગે છે. હવે આગળના ચિત્રમાં જોઈએ. વળી તેને વિનંતી કરતા કહ્યું, વનરાજ, તમારો ઉપકાર નહીં ભૂલું. અણીના વખતે મદદ માટે આવીશ. અને કહે છે કે મને માફ કરો, પણ જ્યારે તમે મુસીબતમાં હશો ત્યારે હું તમને મદદ માટે ચોક્કસ આવીશ. ઉંદરની વાત સાંભળીને સિંહ હસી પડ્યો. એટલે કે છે કે ઉંદરની આવી વાત સાંભળીને સિંહ હસી પડ્યો કે ઉંદર કેવો છે? તું જ નાના પડ્યો છે, તું મારી શી મદદ કરવાનું? એમ સમજીને પોતે હસવા લાગે છે અને બોલ્યો, પામર ઉંદર, પામર એટલે તું જ. તું નાનકડો એવો ઉંદર, તું મને શી મદદ કરીશ? ભાગ અહીંથી જવા દઉં છું. અને કહે છે કે તું સાવ નાનકડો એવો, તું જ ઉંદર છે, તું મારી શી મદદ કરીશ? અને કહે છે કે તું ભાગ અહીંથી, હું તને જવા દઉં છું. થોડો વખત થયો, સિંહ ઝાડમાં ફસાયો અને બરાડા પડવા લાગ્યો. અને થોડો સમય વીત્યો. ઉંદર તો ત્યાંથી જતો રહ્યો અને ત્યારબાદ થોડોક સમય વીત્યો એટલે સિંહના શિકાર માટે એક શિકારી ત્યાં આવ્યો અને સિંહ ઝાડમાં ફસાઈ ગયો અને સિંહ મોટેથી બરાડા પાડવા લાગ્યો. ઉંદરે સિંહના બરાડા સાંભળ્યા. તે સિંહની મદદ માટે દોડી આવ્યો અને સિંહના બરાડા સાંભળીને ઉંદર છે તેની મદદ માટે દોડી આવ્યો. ઉંદરે ઝડપથી દાંત વડે ઝાડ કાપવા માંડી. થોડો વારમાં ઝાડ કપાઈ ગઈ. સિંહ ઝાડમાંથી છૂટી ગયો અને પોતે ફટાફટ પોતાની દાંત વડે, તીક્ષ્ણ દાંત વડે ઝાડ કાપવા લાગ્યો અને આખી ઝાડ કાપી નાખી અને સિંહને ઝાડમાંથી છૂટો કર્યો. સિંહ આભાર સાથે બોલ્યો, મારા નાના મિત્ર, તારો ખૂબ આભાર. અને સિંહ ત્યારે એને સમજાવ્યું કે નાનકડો એવો ઉંદર છે પણ જે મને આજે મદદ માટે આવ્યો છે, એટલે એનો આભાર માને છે કે તારો ખૂબ ખૂબ આભાર. આજે મારે જ્યારે ખરી મુસીબતમાં હતો અને તારી જરૂર હતી ત્યારે તે મને આજે મદદ કરી છે, માટે એનો આભાર માને છે કે મારા નાના મિત્ર, તારો ખૂબ આભાર. હવે એને પોતાનો મિત્ર માને છે. હવે આપણે આ વાર્તામાંથી શું બોધ મળે છે? તો કે આપણે કોઈ પણ નાની વસ્તુને સૌ તુચ્છ ન સમજવી અને મોટાનો કોઈ એવો બધો પંપાળા નહીં કરવાના કે આ બહુ મોટો માણસ છે, મહાન છે, એના ક્યારેય પગ અથવા તલવાર નહીં ચાટવાના. આપણી રીતે જ આપણે જાતે નિર્ણય લેવાના છે કોણ આપણા માટે સારું છે, કોણ ખરાબ છે, કોણ આપણને મદદમાં આવી શકે એમ છે ને કોણ નથી આવી શકે એમ. તો હવે આપણે આ વાર્તામાંથી આપણે જીવનમાં પણ બોધ ઉતારવાનો છે કે સાવ નાનકડી વસ્તુને પણ આપણે તુચ્છ સમજવી ન જોઈએ. જ્યારે એક નાનકડો ઉંદર સિંહની મદદ કરી શકતો હોય તો એ જ રીતે આપણે પણ કોઈ ગરીબ માણસ છે જેને આપણી જરૂર હોય તો આપણે પણ ક્યારેક એની જરૂર પડી શકે છે, માટે આપણે બધાની જ મદદ પણ કરવાની છે. આપણને આ વાર્તામાંથી એ પણ શીખવા મળે છે કે જો આપણે કોઈની મદદ કરીશું તો આપણી કોઈ મદદ કરે છે. એટલે આપણે કોઈ ગરીબ માણસને કે નાના માણસને સાવ તુચ્છ સમજવો ન જોઈએ. હવે આપણે સ્વાધ્યાય, પાઠ્યપુસ્તકની અંદર આપણે સ્વાધ્યાય આપેલું છે. વાર્તા તો આપણે સાંભળી સમજી, હવે એના સ્વાધ્યાય આપણે ઉતારવાનું છે પોતાની પાઠ્યપુસ્તક
અંદર. તો આપણને સ્વાધ્યાયમાં શું કીધું છે? નીચેના દરેક પ્રશ્નના ઉત્તર લખો. હવે આપણને અહીંયા વાર્તામાંથી થોડાક પ્રશ્ન જવાબ પૂછેલા છે, તો આપણે પ્રશ્નના સુંદર રીતના ઉત્તર આપીશું અને આપણી ટેક્સ્ટ બુકની અંદર એ પ્રશ્નના જવાબ લખીશું. સાથે આપણે આપણી નોટબુકની અંદર પણ આખું સ્વાધ્યાય ઉતારવાનું છે. હવે મેં અહીંયા પ્રશ્નના ઉત્તર પણ તમને સાથે આપી દીધેલા છે. તો પહેલો પ્રશ્ન શું છે? સિંહની ઊંઘ સાથી બગડી. હવે આપણે વાર્તા સાંભળી તો આપણને ખબર છે કે સિંહની ઊંઘ શા માટે બગડી હતી. તો અહીંયા પ્રશ્નનો ઉત્તર લખીશું. એક બપોરે સિંહ ઊંઘતો હતો ત્યારે એક નાના ઉંદરે તેના શરીર ઉપર દોડાદોડી કરે, તેથી સિંહની ઊંઘ બગડી. કે જે નાનકડા એવા ઉંદરે સિંહના શરીર ઉપર દોડાદોડી કરી, જેથી સિંહની ઊંઘ બગડી. તો આપણા પહેલા પ્રશ્નનો ઉત્તર છે. હવે એ જ રીતના આપણે બીજો પ્રશ્ન જોઈએ. ઊંઘ બગડવાથી સિંહે શું કર્યું? તો એનો જવાબ છે ઊંઘ બગડવાથી સિંહે ઉંદર ઉપર પંજો ઉગામ્યો. હવે જ્યારે સિંહની ઊંઘ બગડી ત્યારે શું કર્યું સિંહે? તો કે નાનકડા એવા ઉંદર ઉપર પંજો ઉગામ્યો. તો કે ઊંઘ બગડવાથી સિંહે ઉંદર પર પંજો ઉગામ્યો. હવે ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે. સિંહ ક્યાં ફસાયો હતો? તો આપણને ખબર છે સિંહ ક્યાં ફસાયો હતો? તો કે ઝાડમાં. તો આપણે એનો ઉત્તર લખીશું. સિંહ ઝાડમાં ફસાયો હતો. પછી સિંહને કોણે બચાવ્યો? તો આપણે જાણીએ છીએ કે સિંહને કોણે બચાવ્યો હતો. કોઈ કહેશે મને કે સિંહને કોણે બચાવ્યો? તો કે સિંહને વાર્તા આપણે સાંભળી છે, આપણને ખબર છે કોણે બચાવ્યો. આપણે એમાં ઉત્તર લખીશું સિંહને નાનકડા ઉંદરે બચાવ્યો. તો એમાં ઉત્તર લખશું કે સિંહને નાનકડા એવા ઉંદરે બચાવ્યો. હવે ઉંદરે શાનાથી ઝાડ કાપી? તો કે ઉંદરે પોતાના દાંત વડે ઝાડ કાપી. હવે ઉંદરે પોતાના દાંત વડે ઝાડ કાપી. હવે છઠ્ઠો પ્રશ્ન. સિંહ ઉંદરનો આભાર કેમ માન્યો? હવે સિંહે ઉંદરનો આભાર શા માટે માન્યો એવો પ્રશ્ન છે. તો કે સિંહ ઝાડમાં ફસાયો ત્યારે ઉંદરે ઝાડ કાપીને એના છૂટો કર્યો. હવે ઝાડમાંથી એને છૂટો કર્યો, તેથી આભાર માન્યો. તો કે સિંહ ઝાડમાં ફસાયો હતો ત્યારે ઉંદરે એને દાંત વડે ઝાડ કાપી અને ઝાડમાંથી છોડાવ્યો, એટલે એનો આભાર માન્યો. હવે આપણને શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવો. હવે અહીંયા આપણને નવો ટોપિક છે શબ્દનો ઉપયોગ કરી. અહીંયા આપણને શબ્દ આપેલા છે. હવે એના આધારે આપણે વાક્ય બનાવવાના છે. આપણે કોઈ પણ પાઠના આધારે કે વાર્તાના આધારે વાક્ય લખી શકીએ છીએ. વનરાજ. તો કે વનરાજ જંગલમાં રહે છે. વનરાજ એટલે સિંહ. તો કે વનરાજ જંગલમાં રહે છે. હવે આપણે આના આધારે કોઈ પણ મતલબ વનરાજના આધારે કોઈ પણ વાક્ય આપણે લખી શકીએ છીએ. ત્યારબાદ છે પંજો. તો અહીંયા લખવાનું સિંહે પંજો ઉગામ્યો. હવે ત્યારબાદ છે મદદ. આપણે ગરીબની મદદ કરવી જોઈએ. આપ જોઈ શકો છો મેં આ વાર્તા 12 વાક્ય લખ્યું છે. અહીં આપણે કોઈ પણ વાક્ય લખી શકીએ. આપણે ગરીબની મદદ કરવી જોઈએ. મતલબ જે આ શબ્દ છે ને એ વાક્યની અંદર આવવો જોઈએ. જેમ વનરાજ છે તો અહીંયા વાક્યમાં વનરાજ ફરીવાર આવેલ છે. પંજો તો અહીંયા પંજો પણ આવેલ છે. મદદ છે તો અહીંયા મદદ છે. હવે એવી રીતના ઊંઘ તો અહીંયા લખવાનું સિંહની ઊંઘ બગડી. આપણે યાદ રાખવાનું છે કે વાક્ય પૂરું થાય એટલે હંમેશા પૂર્ણ વિરામ આવે. હવે છે જંગલ. એક મોટું જંગલ હતું. આપણે આવા સરળ વાક્ય લખીશું જેથી આપણને તકલીફ ના પડે વાંચવામાં, લખવામાં અને યાદ રહેવામાં પણ. એટલે જંગલ તો એક મોટું જંગલ હતું. હવે ત્યારબાદ આપણો બીજો ટોપિક છે ખૂટતા શબ્દમાં ખાલી જગ્યા પૂરો. હવે અહીંયા આપણને શબ્દ આપેલા છે પણ અહીંયા ખૂટતા શબ્દ, ક્યાંક શબ્દ ખૂટે છે તો અહીંયા આપણને શ ખાલી જગ્યા ર. તો શું ખૂટે છે? આપણે એનો કયો શબ્દ હતો? તો કે શ રી ર. તો શબ્દ શું બન્યો? શરીર. હવે એ છે ઉ ખાલી જગ્યા ર. તો અહીંયા શું આવશે? ઉંદર. ત્યાં છે ખાલી જગ્યા પવકાર. તો એવો શબ્દ શું છે? તો કે ઉપકાર. તો અહીંયા આપણે લખીશું
ત્યારબાદ છે જંગલ, આપણો શબ્દ કયો ખૂટે છે તો કે લ, તો આપણે અહીંયા લખીશું લ, જંગલ. આ આપણા ખૂટતા શબ્દમાં ખાલી જગ્યા લખાઈ ગઈ છે. હવે આ જ રીતના આપણે નોટબુકમાં પણ લખવાની છે. હવે અહીંયા પ્રશ્ન નંબર 4, કોષ્ટકમાંથી પ્રાણીઓના નામ શોધીને ખાલી જગ્યા લખો. હવે અહીંયા આપણને આવું કોષ્ટક તમારી બુકની અંદર આપેલું હશે, ત્યાં આપણે અહીંયા શોધવાના છે પ્રાણી. તો અહીંયા છે દીપડો, ત્યારબાદ છે શિયાળ, વાઘ, ઊંટ, સિંહ, હરણ, ઉંદર. હવે એ આપણે વાક્ય શબ્દો છે અહીંયા લખવાના છે. તો અહીંયા આપણે પહેલા લખીશું દીપડો, સિંહ, વાઘ, શિયાળ, હરણ, ઊંટ અને ઉંદર. હવે આ રીતે આપણે કોષ્ટકમાંથી આવી ખાલી જગ્યાઓ પૂરવાની છે. પ્રાણીઓના નામ કોષ્ટકમાંથી શોધી અને આપણે લખવાના છે. હવે આપણે આગળ જોઈએ. સૂચના મુજબ કરો. આપણે જોઈ શકીએ છીએ કે આપણને કેટલાક પ્રશ્ન આપેલા છે. તો તમને ગમતા કોઈ પણ બે પ્રાણી અને પક્ષીઓના નામ કહો. હવે તમને કોઈ પણ બે પ્રાણી અને પક્ષીના નામ ગમતા હોય ત્યાં લખવાના છે. મોર છે, ચકલી છે, પછી ગાય છે, હાથી છે. એ શું છે તો કે પ્રાણીઓ છે. મોર અને ચકલી શું છે? પક્ષીઓ છે. હવે નીચેનો પ્રશ્ન, પ્રાણી તેમજ પક્ષીના ખોરાક વિશે કહો. હવે આપણે પ્રાણી અને પક્ષીના ખોરાક વિશે જાણવાનું છે. કેટલાક પ્રાણીઓ ઘાસ ખાય છે, તો કેટલાક હિંસક પ્રાણીઓ શું કરે? માંસાહારી હોય, જે શિકાર કરી અને માંસ ને બધું ખાતા હોય છે. તો પક્ષીઓ છે એ શું કરે છે? દાણા ચણે છે અને જીવડા પણ ખાય છે. ત્યારબાદ પક્ષી અને પ્રાણીઓના રહેઠાણ. તો કે આપણને ખબર છે પક્ષીઓ ક્યાં રહે છે? માળામાં રહે છે. પ્રાણીઓ તો કે વાડામાં અંદર રહે છે. જંગલી પ્રાણીઓ છે જંગલમાં રહે છે, ગુફા છે, બોર છે, એની અંદર રહેતા હોય છે. આ રહ્યા પ્રાણીઓના રહેઠાણો. હવે ત્યારબાદ નવો પ્રશ્ન, તેમજ પક્ષીઓ તેમજ પ્રાણીને કેમ ગમે છે તેના વિશે ચર્ચા. તમને શું કામ પક્ષી અને પ્રાણી ગમે છે? તો કે આપણને એના સુંદર દેખાવના લીધે ગમે છે. મોર આપણને શું કામ ગમે? તો કે મોર કેટલો સુંદર હોય છે, દેખાવેનો. એના રંગ અલગ અલગ બેરંગી હોય છે કે કેટલા એના રંગો હોય છે, એટલા માટે આપણને ગમે છે. કોઈ સુંદર એવી એની ચાંચ હોય છે, કોઈની એની આંખો એવી સુંદર હોય છે, એટલા માટે આપણને પક્ષીઓ ગમે છે. કોઈનો એનો ટહુકો ગમે છે. આ રીતના આપણને અલગ અલગ પ્રાણી અને પક્ષીઓ ગમતા હોય છે. હવે અહીંયા આપેલું છે તમને ગમતા પ્રાણીનું ચિત્ર બોક્સમાં ચોંટાડો અને તેના વિશે 7 વાક્ય લખો. હવે આપણને અહીંયા ખાલી બોક્સ આપેલું છે, એની અંદર તમને ગમતું કોઈ પણ પ્રાણી છે, હાથી છે, સિંહ છે, એના વિશે તમે અહીંયા ચિત્ર ચોંટાડી શકો છો. અથવા તો ચિત્ર આવડતું હોય તો આપ દોરી પણ શકો છો. હવે અહીંયા તમારે ચિત્ર લગાવવાનું છે. ત્યારબાદ અહીંયા એના વિશે વાક્ય પણ લખવાના છે. તમને સિંહ ગમે છે તો સિંહ વિશે આપણે 7 વાક્ય તેની અંદર લખવાના છે. સિંહ જંગલમાં રહે છે અને વનનો રાજા છે એટલે વનરાજ કહેવાય છે. આ રીતના આપણે અલગ અલગ વાક્ય તેના વિશે લખી શકીએ છીએ. હવે આપણે પહેલું અહીંયા પાઠ પૂરો થઈ ગયો છે. પહેલું શું છે તો કે વાર્તા હતી સિંહ અને ઉંદર. આપણે સુંદર રીતના ભણી ચૂક્યા છે. હવે આને જ આપણે આગળ શીખવાનું છે. તમારે પોતાની ટેક્સ્ટ બુકની અંદર આ બધા જ પ્રશ્નોનું વ્યવસ્થિતપણે ઉતારવાના છે. ત્યારબાદ એમાંથી જોઈ અને આપ સૌએ આપની નોટબુક, પાકી બુક જે બનાવેલી છે એની અંદર વ્યવસ્થિત આવી રીતના પ્રશ્ન લખવાના છે. ત્યારબાદ એના ઉત્તર લખવાના છે. દરેક સૂચનાને બધું વ્યવસ્થિતપણે તમારી નોટબુકની અંદર લખવાનું છે. થેન્ક યુ.